વેલકમ ટુ ચેનલ ઓફ રજિત ક્લાસીસ. આજે આપણે વાત કરીશું ESBM સબ્જેક્ટની અંદર જે સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝીસ છે એની અંદર એક નવો ટોપિક લઈએ છે, ફાઇનાન્સિંગ ધ ન્યૂ વેન્ચર. તો ન્યૂ વેન્ચરમાં ફાઇનાન્સ કરવા માટે અલગ અલગ સ્કીમ્સ છે અને અલગ અલગ પદ્ધતિ છે. તો શું છે એના માટે આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલા આપણે ચર્ચા કરીશું કે વેરિયસ સોર્સિસ ઓફ ફાઇનાન્સિંગ એન્ડ SME એટલે સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝીસની અંદર અલગ અલગ કયા કયા સ્ત્રોતો છે જેમાંથી નાણાકીય સહાય ઊભી કરી શકાય છે. તો સૌથી પહેલા આપણે લઈએ છીએ કે ફાઇનાન્સિંગ ધ બિઝનેસ. તો બિઝનેસ ફાઇનાન્સિંગ કેવી રીતે થાય? તો ફાઇનાન્સ ઇઝ ધ લાઇફબ્લડ ઓફ ધ ઇન્ડસ્ટ્રી એન્ડ ઇટ ઇઝ અ ફ્યુલ ધેટ કીપ્સ ધ વ્હીલ્સ ઓફ ધ બિઝનેસ રનિંગ. એટલે કે ધંધાને ચલાવવા માટે એક લાઇફબ્લડ એટલે કે જીવનમાં રક્ત સમાન છે અને એક ઈંધણ તરીકે કામ કરે છે. એન્ડ ધેર આર ધ થ્રી ટાઈપ્સ ઓફ ફંડિંગ ધેટ બિઝનેસ ડેવલપ્સ આર કે ધંધાના વિકાસ માટે ત્રણ પ્રકારના ફંડિંગની જરૂરિયાત પડે છે. ફર્સ્ટ, early stage financing, that the first finance obtained by the company. બેસ્ટ સોર્સિસ છે એન્જલ ઇન્વેસ્ટર્સ, એટલે કે જ્યારે કોઈ કેટલાક વ્યક્તિઓ છે જેને આપણે એન્જલ ઇન્વેસ્ટર્સ કહીએ છીએ, એ લોકો જ્યારે શરૂઆત એટલે કે જે સ્ટાર્ટઅપ્સ જેને આપણે કહેતા હોય એ અર્લી સ્ટેજ ફાઇનાન્સિંગમાં તમને નાણાકીય મદદ કરે છે કંપનીઓને કે પેઢીઓ. બીજું આપ્યું છે એક્સપાન્શન એન્ડ ડેવલપમેન્ટ. એક તો સ્ટાર્ટઅપ માટે નાણાંની જરૂર પડે, બીજું છે ધંધાને વિકાસ કરવા માટે એટલે કે એક્સપાન્શન માટે. So for the rapid expansions of the business, best source is venture capitalistic. વેન્ચર કેપિટલિસ્ટિક હોય તે એની મદદથી આપણે શું કરી શકીએ છીએ? એક્સપાન્શન કે ડેવલપમેન્ટ કરી શકીએ છીએ. અને ત્રીજો તબક્કો છે એક્વિઝિશન ફાઇનાન્સિંગ, એટલે કે નાણું પ્રાપ્ત કરવું. શેના માટે? ખાસ કરીને ફોર એક્વિઝિશન, ધેટ ઇઝ એન બાઇંગ અનધર કંપની. એટલે કે બીજી કોઈ પેઢી ખરીદવી હોય, પોતાનો ચાલુ ધંધો હોય ને કોઈ બીજો ધંધો ખરીદવો હોય તો એને આપણે એક્વિઝિશન્સ કહીએ છીએ. લિવરેજ બાયઆઉટ્સ, ધેટ ઇઝ એન મેનેજમેન્ટ બાયઆઉટ્સ એટ ધ પ્રેઝન્ટ ઓનર્સ. એટલે કે વર્તમાનમાં જે ઓનર્સ છે એ બજારમાંથી સંચાલન ખરીદતા હોય. ઓર ગોઈંગ પબ્લિક, બેસ્ટ સોર્સ ઇઝ પબ્લિક. એટલે કે તમે અહીંયા આગળ લિવરેજ બાયઆઉટ્સ ઓર ધ ગોઈંગ પબ્લિક એટલે કે જાહેર રકમ ઊભું કરવા માંગતા હો ખાનગીમાંથી તો પણ એના માટે પબ્લિક એ સૌથી એટલે કે જાહેર જનતા આપણા માટે એક ફાઇનાન્સિંગનું સૌથી બેસ્ટ સાધન છે. આગળ જોઈએ તો આપણી પાસે while evaluating the appropriate of the finance alternatives, જ્યારે ઘણા બધા વિકલ્પો હોય ત્યારે એ અલગ અલગ વિકલ્પોમાંથી આપણે એન્ટરપ્રેન્યોરે શું કરવું પડે છે? નક્કી કરવું પડે છે કે કઈ પદ્ધતિનો આપણે ઉપયોગ કરી શકીશું. એના માટે પહેલા તો એ નક્કી કરવું પડશે કે આપણે પૈસાની કેટલી જરૂરિયાત છે. બીજો મુદ્દો છે ધ ટાઈમ ફોર વિચ ધ ફંડ્સ આર રિક્વાયર્ડ, કે કેટલા સમય માટે આપણે નાણાકીય જરૂરિયાત છે. બીજું ધ કોસ્ટ ઓફ ફંડ્સ, કે આપણને કઈ પડતરે અથવા કઈ કિંમતે આપણને ફંડ્સ પ્રાપ્ત થશે. ત્યાર પછી પ્રોજેક્ટેડ સેલ્સ એન્ડ ગ્રોથ, એટલે કે અંદાજિત આપણો વિકાસ કેવો રહેશે, વૃદ્ધિ કેવી રહેશે અને અંદાજિત વેચાણ કેટલું રહેશે એના વિશે ચર્ચા કરવાની રહેશે. ત્યાર પછી જે આપણી પાસે છે કે અલગ અલગ સોર્સિસ ઓફ ફાઇનાન્સિંગ છે એ કયા કયા સોર્સિસ છે આપણી પાસે જોવા પડશે. એ સોર્સિસમાં આપણી પાસે જોઈએ તો પહેલું છે there are the mainly three way of financing the SME. સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ માટે આપણે ફાઇનાન્સમાં અલગ અલગ ત્રણ પદ્ધતિઓ છે. એમાં આપેલું છે એક છે ડેપ ફાઇનાન્સિંગ, એટલે કે ઓછીનું નાણું આપણે એકત્રિત કરી શકીએ. સો ડેપ ફાઇનાન્સિંગ મીન્સ ઓબ્ટેનિંગ ધ બોરોડ ફંડ ફોર ધ કંપની, એટલે કંપની માટે આપણે ઓછીનું નાણું મેળવીએ. એન્ડ ડેપ ફાઇનાન્સિંગ ઇઝ અ ફાઇનાન્સિંગ મેથડ વિચ ઇન્વોલ્વ્સ એન ઇન્ટરેસ્ટ બેરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ, કે જેની અંદર આપણે વ્યાજ ચૂકવવાનું હોય છે, એની પર વ્યાજની ચૂકવણી કરવાની હોય છે. સામાન્ય રીતે આપણે યુઝ્યુઅલી લોન એના નામથી ઓળખીએ છીએ. The payment of which related to the sales and profit of the venture, એમાં જે એકમનો જે વેચાણ ને નફો થાય એનામાંથી ચૂકવણી કરવાની હોય છે. એન્ડ ટિપિકલી ધ ડેપ ફાઇનાન્સિંગ રિક્વાયર્ડ સમ અસેટ્સ, એના માટે તમારે ઓછીનું નાણું ઊભું કરવા માટે એટલે બજારમાંથી ઓછીનું નાણું લેવા માટે તમારે કેટલીક મિલકતો જોઈએ છે જે સામાન્ય રીતે ગીરવે મૂકવામાં આવે છે. જસ્ટ લાઇક કાર, હાઉસ, પ્લાન્ટ, મશીનરી એન્ડ લેન્ડ એન્ડ ટુ બી યુઝ એઝ કલેક્ટર, એટલે કે જામીનગીરી તરીકે એનો ઉપયોગમાં મૂકવામાં આવે છે. ત્યાર પછી લખ્યું છે ઇક્વિટી ફાઇનાન્સિંગ. બીજો આપણી પાસે સોર્સ એ છે કે આપણે એને ઇક્વિટી ફાઇનાન્સિંગમાં પૈસા રોકી શકીએ. તો ઇક્વિટી ફાઇનાન્સિંગથી પૈસા કેવી રીતે લઈ શકાય એની અંદર? તો ઇક્વિટી ઇઝ એન કેપિટલ ઇન્વેસ્ટેડ ધ બિઝનેસ બાય ઇટ્સ ઓનર્સ. એના માલિકો દ્વારા જે ધંધામાં મૂડીરોકાણ કરવામાં આવ્યું હોય આપણે તે ઇક્વિટી કહીએ છીએ. ઇક્વિટી ફાઇનાન્સિંગ મીન્સ ઓબ્ટેનિંગ ધ ફંડ ફોર ધ કંપની ઇન એક્સચેન્જ ફોર ધ શેર્સ ઇન ઓનરશિપ. તમે માલિકીમાં એને અધિકાર આપો છો, તમારી ઓનરશિપમાં એને તમે શેર આપો છો અને એની સામે તમે બજારમાંથી ફંડ ઉઠાવો છો. સો ઇક્વિટી ફાઇનાન્સિંગ ઇઝ અ શેર કેપિટલ ઇન્વેસ્ટેડ બાય ધ બિઝનેસ ફોર ધ મીડિયમ એન્ડ લોંગ ટર્મ ઇન રિટર્ન ફોર ધ શેર ઇન ધ ઓનરશિપ ઓફ ધ બિઝનેસ.
તમે મધ્યમ અને લાંબા ગાળા માટે જે મૂડીરોકાણ કરો છો અને એના બદલામાં તમે માલિકી અધિકાર આપતા હો છો. ત્રીજો મુદ્દો આપણી પાસે છે અને એની અંદર આપેલું છે કે ધ ઇન્વેસ્ટર શેર્સ ધ પ્રોફિટ ઓફ ધ વેન્ચર એઝ વેલ એઝ ધ ડિપોઝિશન ઓફ ઇટ્સ એસેટ્સ. એટલે મિલકતમાં અધિકાર આપે છે અને નફામાં અધિકાર આપે છે ઓન ધ પ્રપોઝનલ બેઝિસ બેઝડ ઓન ધ પર્સન્ટેજ, જે ટકાવારીના પ્રમાણમાં હોય છે, ઓફ ધ બિઝનેસ ઓન, because the equity investor shares the risk faced by the business. ધંધામાં જે કંઈ બી જોખમ હોય છે એમાં પણ એનો હિસ્સો વધે છે. ઇક્વિટી ફાઇનાન્સ ઇઝ ઓફટન રેફર્ડ એઝ અ રિસ્ક કેપિટલ, એને જોખમી મૂડીના નામથી પણ ઓળખવામાં આવે છે. અનલાઇક ધ લેન્ડર્સ, એટલે કે અન્ય બીજા લેન્ડર્સ એટલે કે જે રોકાણ કરતા હોય એની જેમ જ ઇક્વિટી ફાઇનાન્સ ઇન્વેસ્ટર્સ ડોન્ટ નોર્મલી હેવ ધ લીગલ રાઇટ્સ ટુ ચાર્જ ધ ઇન્ટરેસ્ટ એન્ડ ટુ બી રીપેડ બાય ધ પર્ટિક્યુલર ડેટ. અન્ય બીજા કોઈ લેણદાર હોય એટલે કે તમે ડેપ ફાઇનાન્સિંગ ક્રિએટ કરેલું હોય તો એની અંદર સમયસર તમારે પૈસા પાછા આપવાના હોય છે અને ખાસ કરીને એની પર વ્યાજ ચૂકવવાનું હોય છે. તો અહીંયા એવું કંઈ હોતું નથી. તો ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટર્સ ડોન્ટ નોર્મલી હેવ ધ લીગલ રાઇટ્સ. એની પાસે કોઈ કાયદેસર અધિકાર નથી હોતો કે ટુ ચાર્જ ધ ઇન્ટરેસ્ટ, લોકો વ્યાજ લઈ શકે, ઓર ધ રીપેડ ઓન પર્ટિક્યુલર ડેટ, કે ચોક્કસ તારીખે નાણાં પરત મળે. The return is usually paid in dividend. એ લોકોને જે વળતર ચૂકવવામાં આવે છે કંપનીના નફાના આધાર પર જે કંપની ડિવિડન્ડ ડિક્લેર કરે છે એ સ્વરૂપમાં આપવામાં આવે છે. And depends upon the growth and profitability of the business. ધંધાની વૃદ્ધિ અને નફાકારકતા પર અસર કરે છે. ત્રીજું છે ઓલ્ટરનેટિવ સોર્સ ઓફ ફાઇનાન્સિંગ. ત્રીજો વૈકલ્પ સાધન આપણે વિકલ્પ જોવા જઈએ તો સો ફાઇનાન્સિંગ ઇઝ ઓલ્સો અવેલેબલ ફ્રોમ ધ બોથ ઇન્ટરનલ એન્ડ એક્સટર્નલ સોર્સિસ. આંતરિક અને બાહ્ય બંને સ્વરૂપમાંથી આપણને નાણું મળી શકે છે. ઇન્ટરનલ સોર્સ ઓફ ધ ફંડ્સ આર ધ પ્રોફિટ્સ, સેલ ઓફ અસેટ્સ, રિડક્શન્સ ઓફ ધ વર્કિંગ કેપિટલ, એક્સટેન્ડેડ પેમેન્ટ ઇન ધ ટર્મ્સ એન્ડ એકાઉન્ટ રિસીવેબલ્સ. આપણા ફાઇનાન્સિંગમાં બીજા વિકલ્પોમાં આંતરિક જો મૂડીરોકાણ જોઈએ તો એકમનો નફો છે એને આપણે મૂડીરોકાણ એટલે કે જેનો નફાનું પુનઃરોકાણ કહીએ છીએ, પ્લાવિંગ બેક ઓફ પ્રોફિટ. બીજું છે સેલ ઓફ અસેટ્સ, એટલે કે મિલકતના વેચાણથી તમે પૈસા ઉભા કરી શકો છો. તમારું રિડક્શન ઇન વર્કિંગ કેપિટલ, તમારી વર્કિંગ કેપિટલ એટલે કે કાર્યશીલ મૂડીમાં ઘટાડો કરીને સ્થિર મૂડીમાં વધારો કરી શકો છો. એક્સટેન્ડેડ પેમેન્ટ ટર્મ્સ, એટલે કે તમે જે ચૂકવણી કરવાની છે ચૂકવણીની શરતોમાં વધારો કરી અને લાંબા ગાળા સુધી તમે ચૂકવણી ના કરો, બજારમાંથી શાખ ઊભી કરો તો તમારી પાસે ફંડ ઊભું થઈ શકે છે, બરાબર છે. અને એકાઉન્ટ રિસીવેબલ્સ એટલે કે તમારા લેણા. The most frequently used source of funds are external. સૌથી વધારે ઉપયોગમાં લેવામાં આવે છે એ બાહ્ય સ્ત્રોતનો ઉપયોગ કરવામાં આવે છે, which include the self, જેમાં તમે પોતાનું મૂડીરોકાણ કરી શકો છો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ, પોતાના કુટુંબીજનો કે પોતાના મિત્રો પાસેથી નાણાં લઈ શકો છો, સપ્લાય ધ ટ્રેડ ક્રેડિટ, બરાબર. સપ્લાયર એટલે કે જે ટ્રેડ ક્રેડિટ, તમે જે કોઈ વ્યક્તિ પાસેથી માલ ઉછીનો લેતા હો, બરાબર છે, ધંધાકીય પ્રવૃત્તિ માટે અથવા તો ઉત્પાદકીય પ્રવૃત્તિ માટે કાચો માલ લેતા હો તો એ લોકો પાસે તમે શાખ મેળવી શકો છો. કોમર્શિયલ બેંક, નાણાકીય સંસ્થાઓ પાસે તમે પૈસા લઈ શકો છો, બેંકો પાસેથી લઈ શકો છો. ગવર્મેન્ટ તરફથી ગ્રાન્ટ લઈ શકો છો ફોર ધ રિસર્ચ, નવા સંશોધન માટે. બિઝનેસ એન્જલ્સ છે, વેન્ચર કેપિટલિસ્ટિક છે અને બિઝનેસ પાર્ટનર્સ. આ બધા બાહ્ય સ્ત્રોતો છે જેની મદદથી તમે નાણું ઊભું કરી શકો છો. હવે નેક્સ્ટ ટોપિક આપણે લઈએ કે ફાઇનાન્સ ફંક્શન્સ ઓફ ધ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન ઇન ડિટેલ્સ, કે ફાઇનાન્સ ફંક્શન્સ કયા કયા છે અને વેરિયસ ટાઈપ્સ ઓફ ધ કેપિટલ રિક્વાયર્ડ બાય ધ એન્ટરપ્રાઇઝ, અને અલગ અલગ કયા કયા ટાઈપની કેપિટલની જરૂર પડતી હોય છે. તો ફર્સ્ટ, ફાઇનાન્સ ફંક્શન્સ ઓફ ધ ઓર્ગેનાઇઝેશન. ફાઇનાન્સ ફંક્શનની વાત કરીએ તો ફાઇનાન્સ ઇઝ લાઇક ધ લ્યુબ્રિકન્ટ ઓઇલ એન્ડ ઇટ હેલ્પ ટુ બી રન ધ વ્હીલ્સ ઓન ધ બિઝનેસ સ્મૂથલી. તમને સરળતાથી ચલાવવા માટે નાણું બહુ જરૂરી છે. Finance is like the lifeblood of the every business and no business can survive or growth without it. કોઈ પણ ધંધો નાણાં વગર ચાલી શકે તેમ નથી. સસ્ટેઇન એટલે ટકવું અને ગ્રોથ એટલે કે વૃદ્ધિ પામવું બંને શક્ય નથી. થર્ડ આપેલું છે કે ફાઇનાન્સ ઇઝ ધ ઓર્ગેનાઇઝેશન ઇઝ રિક્વાયર્ડ ફોર ધ થ્રી પર્પઝ. ત્રણ વસ્તુ માટે પૈસો જરૂર છે. એક, સ્ટાર્ટ ધ ઓર્ગેનાઇઝેશન, એકમ શરૂ કરવા માટે. કીપ ધ ઓર્ગેનાઇઝેશન રનિંગ, એકમને ચાલુ રાખવા માટે. એન્ડ થર્ડ, ડેવલપમેન્ટ, મોડર્નાઇઝેશન એન્ડ ડાયવર્સિફિકેશન, એટલે સમય જતા ધંધામાં વિકાસ કરવા માટે, આધુનિકરણ કરવા માટે એની જરૂર પડતી હોય છે. ફાઇનાન્સ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન. ઉત્પાદન માટે મહત્વનું સાધન છે. એન્ડ ઇટ ઇઝ નેસેસરી ટુ ગેટ ધ લેન્ડ, લેબર, મટીરિયલ એન્ડ મશીન. કોઈ પણ જમીન ખરીદવી હોય, શ્રમ ખરીદવો હોય, માલ સામાન ખરીદવો હોય કે યંત્રો ખરીદવા હોય, એના માટે પણ નાણાકીય જરૂરિયાત તમારે ઊભી થશે. એન્ટરપ્રેન્યોર મસ્ટ ડુ ધ ફાઇનાન્શિયલ પ્લાનિંગ. કોઈ પણ એક એન્ટરપ્રેન્યોર હોય એટલે નિયોજક હોય એને શું કરવું પડશે? ફાઇનાન્શિયલ પ્લાનિંગ એટલે કે નાણાકીય આયોજન કરવું પડશે.
He must plan for the present as well as future requirements. એની વર્તમાન જરૂરિયાતો શું છે અને ભવિષ્યની જરૂરિયાત શું છે એનું પણ એને નિર્ધારણ કરવું પડે છે. Financial planning help him to run the business successfully. જો તમે ફાઇનાન્શિયલ પ્લાનિંગ પ્રોપરલી કરેલું હશે તો તમે તમારો ધંધો સરળતાથી સફળ બનાવી શકશો. તો એના માટે એ બહુ પાયાની જરૂરિયાતમાં આવે છે. ફાઇનાન્સ પ્લાનિંગ ઇન્વોલ્વ્સ ધ ફોલોઈંગ થિંગ્સ. એમાં નીચેની બાબતો ફાઇનાન્શિયલ પ્લાનિંગમાં કઈ કઈ વસ્તુ આવે. That the first, how much capital is required, કેટલી મૂડીની જરૂર પડશે. How many resources are available, કેટલી મૂડીની જરૂર પડશે અને એ કયા સ્ત્રોતોમાંથી આપણે પ્રાપ્ત કરીશું. સેકન્ડ ક્વેશ્ચન છે how much capital should be obtained from the resources, કયા સ્ત્રોતોમાંથી આપણને કેટલી મૂડી મળી શકે તેમ છે. What would be the cost of getting finance, બજારમાંથી આપણે પૈસા લઈશું તો આપણે એની પડતર શું પડશે, એટલે કે કેટલું વ્યાજ ચૂકવવું પડશે અને કઈ શરતોએ ચૂકવવું પડશે. પ્રોવિઝન ફોર અનએક્સપેક્ટેડ સિચ્યુએશન્સ, ફ્યુચર અનએક્સપેક્ટેડ છે આપણને ખબર છે, ભવિષ્યની અનિશ્ચિતતાઓનો ધ્યાનમાં રાખીને કેટલીક વસ્તુની અનામતો એટલે કે પ્રોવિઝન્સ પણ ઊભા કરવા પડે છે. નાઉ ક્લાસિફિકેશન ઓફ ફાઇનાન્સ. તો ફર્સ્ટ ઓન ધ બેઝિસ ઓફ ટાઈમ, જો સમયના આધાર પર આપણે ક્લાસિફિકેશન કરીએ તો હાઉ મચ ટાઈમ કેપિટલ ઇઝ રિક્વાયર્ડ, કે પહેલી વસ્તુ જોઈએ કે કેટલા સમય માટે આપણે મૂડી જોઈએ છે. ઓન ધ બેઝિસ ઓફ કેપિટલ કેન બી 3 ટાઈપ્સ, અને એ પ્રકારે જોવા જઈએ તો સમયના આધાર પર આપણી પાસે 3 પ્રકારની મૂડીની જરૂરિયાત હોય છે. એક છે શોર્ટ ટર્મ કેપિટલ, એટલે કે ટૂંકા ગાળાની મૂડી. ટૂંકા ગાળાની મૂડીમાં લખ્યું છે કે કેપિટલ વિચ ઇઝ રિક્વાયર્ડ ફોર ધ પીરિયડ ઓફ 1 year ઓર લેસ, 1 વર્ષ કે તેથી ટૂંકા સમય માટે જો નાણાંની જરૂરિયાત હોય તો આપણે તેને શોર્ટ ટર્મ કેપિટલ કહીએ છીએ. And it's a short term capital. Short term capital is required to be purchased the current assets, એટલે કે ચાલુ મિલકતો ખરીદવા માટે આપણે ઉપયોગ કરીશું, જેવી કે રો મટીરિયલ કાચો માલ છે, તૈયાર માલ છે, ફિનિશ ગુડ્સ, સેમી ફિનિશ ગુડ્સ, અર્ધ માલ છે, એક્સેટ્રા. The sources of short term capital are bank credit. તમે બેંકમાંથી ઉછીની શાખ લઈ શકો છો, એટલે બેંકમાંથી તમે આપણે એમ કહી શકીએ કે બજારની અંદર બેંકોમાં છે ને બેંકો લોન્સ આપે છે શોર્ટ ટર્મ્સ માટે. કેટલીક વખત બેંક ઓવરડ્રાફ્ટ પણ બેંક પ્રોવાઈડ કરતી હોય છે. બીજું છે ટ્રેડ ક્રેડિટ. તમે જેની પાસેથી વર્કિંગ કેપિટલ ફિનિશ ગુડ્સ કે રો મટીરિયલ પરચેસ કરતા હો એની પાસે તમે ટર્મ્સ એક્સટેન્ડ કરાવી શકો છો કે અમે 2 મહિના પછી કે 3 મહિના પછી ચૂકવણી કરીશું. બોરોઈંગ ફ્રોમ ધ ફ્રેન્ડ્સ એન્ડ રિલેટિવ્સ, તમે તમારા કુટુંબીજનો પાસેથી કે મિત્રો પાસેથી પણ ઉછીના નાણાં લઈ શકો છો કે 4-6 મહિના માટે કે એકાદ વર્ષ માટે તમે નાણાં ઉઠાવી શકો છો બજારમાં. બીજો પોઈન્ટ આપણને આપે છે મીડિયમ ટર્મ, એટલે કે મધ્યમ ગાળા માટે મૂડીની જરૂરિયાત. તો કેપિટલ વિચ આર રિક્વાયર્ડ ફોર ધ પીરિયડ ઓફ 1 to 5 years, 1 થી 5 વર્ષ માટે જે નાણાંની જરૂરિયાત પડે છે એને આપણે મીડિયમ ટર્મ કેપિટલ કહીએ છીએ. મીડિયમ ટર્મ કેપિટલ ઇઝ રિક્વાયર્ડ ફોર ધ પરમેનન્ટ વર્કિંગ કેપિટલ, એટલે કે લાંબા ગાળા માટે અથવા કાયમી કામચલાઉ મૂડી માટે જોઈએ છે. આની અંદર સામાન્ય રીતે આપણે વેજીસની ચૂકવણી એટલે કે વેતનની ચૂકવણી કરવા માટે, ફ્યુલ ઇંધણ માટે, ઇલેક્ટ્રિસિટી, આ બધા માટે તમારે પરમેનન્ટ વર્કિંગ કેપિટલની જરૂર પડે છે. ઇટ્સ ઓલ્સો યુઝફુલ ફોર ધ સ્મોલ એક્સપાન્શન્સ, એટલે કે નાના વિસ્તરણ માટે પણ જરૂર પડી શકે છે, ઓર મોડિફિકેશન, થોડા ઘણા સુધારા કરવા માટે. The sources of the medium-term capital are the shares, debentures, loans from bank or financial institute, etc. તમે મીડિયમ ટર્મ કેપિટલ માટે શેર બહાર પાડી શકો છો, ટૂંકા ગાળાના ડિબેન્ચર બહાર પાડી શકો છો, બેંકો પાસેથી ધિરાણ એટલે કે લોન લઈ શકો છો અને નાણાકીય સંસ્થાઓ પાસેથી પણ ધિરાણ મેળવી શકો છો. ત્યાર પછી છે લોંગ ટર્મ કેપિટલ, એટલે કે લાંબા ગાળાની મૂડી. તો લાંબા ગાળાની મૂડીમાં કેપિટલ વિચ આર રિક્વાયર્ડ ફોર ધ પીરિયડ મોર દેન 5 years, 5 વર્ષ કરતા વધારે સમય માટે જરૂર હોય, so it's called as long term capital, અને લાંબા ગાળાની મૂડી કહેવાય છે. લોંગ ટર્મ કેપિટલ ઇઝ રિક્વાયર્ડ ટુ બી પરચેઝ ધ ફિક્સ એસેટ્સ, સ્થિર મિલકતો ખરીદવા માટેનો ઉપયોગ થાય છે, લાઈક ધ લેન્ડ, બિલ્ડિંગ, મશીન્સ, એક્સેટ્રા. ઇટ ઇઝ ઓલ્સો યુઝફુલ ફોર મોડર્નાઇઝેશન, આધુનિકરણ માટે, ઓર ડાયવર્સિફિકેશન, એટલે કે ધંધામાં અલગ નવી દિશા શરૂ કરવા માટે. The sources of the long-term capital are the shares, debentures, public deposits, banks, reinvestments of the profit, etc. તમારું નફાનું પુનરોકાણની અંદર કરી શકો છો, રીઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો પ્રોફિટનું, બજારમાંથી શેર્સ લઈ શકો છો, લાંબા ગાળાના ડિબેન્ચર 5 વર્ષ 10 વર્ષના ડિબેન્ચર બજારમાંથી ઉઠાવી શકો છો, પબ્લિક ડિપોઝિટ, તમે જાહેર થાપણો મેળવી શકો છો બેંકો પાસેથી અને બેંક પાસેથી પણ નાણાં લઈ શકો છો. ઓન ધ બેઝિસ ઓફ એક્સટેન્ટ ઓફ પરફોર્મન્સ, અને પરફોર્મન્સના આધાર પર જોવા જઈએ તો આપણે કઈ રીતે એને વહેંચણી કરી શકીએ. તો પહેલું આપણે જોઈએ છે ફિક્સ કેપિટલ. તો કેપિટલ વિચ આર રિક્વાયર્ડ ફોર ધ પરચેઝ ઓફ ફિક્સ એસેટ્સ, સ્થિર મિલકતો ખરીદવા માટે જે નાણું જરૂર પડશે એને આપણે ફિક્સ કેપિટલ કહીશું. That is land, building, machine, etc. And it is called as fixed capital. Fixed capital is a long-term capital, લાંબા ગાળાની મૂડી છે, and it remains invested in the business for the long time.
અને ધંધામાં લાંબા સમય સુધી એનાનું જકડાયેલું રહેશે, ફસાયેલું રહેશે, તો એને આપણે ફિક્સ કેપિટલ કહીશું. ઇટ કેન નોટ બી ટેકન બેક, તમે એને પાછું નથી લઈ શકતા. વન્સ ઇન્વેસ્ટેડ, એક વખત મૂડીરોકાણ કર્યું એટલે તમે પૈસા પાછા નથી મેળવી શકતા. ઇટ્સ લિક્વિડિટી ઇઝ ઓલમોસ્ટ નિલ, એટલે એની તરલતા શૂન્ય રહે છે. બીજું આપણને આપ્યું છે વર્કિંગ કેપિટલ, એટલે કે કામ ચલાવ મૂડી. સો કેપિટલ વિચ આર રિક્વાયર્ડ ફોર ધ ડે ટુ ડે એક્ટિવિટી, રોજબરોજની પ્રવૃત્તિ માટે જેની જરૂર પડે છે એને આપણે વર્કિંગ કેપિટલ કહીએ છીએ. લાઈક ધ સેલરી એન્ડ વેજીસ, તમે પગાર અને ભથ્થા ચૂકવવાના હોય, પર્ચેસિંગ ઓફ ધ રો મટીરિયલ, તમારે કાચો માલ ખરીદવાનો હોય, એડમિનિસ્ટ્રેશન એન્ડ સેલ્સ એક્સપેન્ડિચર, સંચાલનના ખર્ચા હોય કે વેચાણના ખર્ચા હોય, ઇટ ઇઝ કોલ્ડ એઝ વર્કિંગ કેપિટલ. વર્કિંગ કેપિટલ ઇઝ ઓલ્સો કોલ્ડ એઝ રનિંગ કેપિટલ, એને કામચલાઉ મૂડી પણ કહી શકાય છે. ઓર રિવોલ્વિંગ કેપિટલ, એટલે એનું વારંવાર ફેરફાર થયા કરશે, રૂપાંતરણ થયા કરશે, સો રિવોલ્વ થયા કરશે. એન્ડ ઓપરેટિંગ કેપિટલ, લિક્વિડિટી ઓફ ધ વર્કિંગ કેપિટલ ઇઝ મોર, અહીંયા આગળ તરલતા વધુ હોય છે, એટલે કે તમે એને વારંવાર રોકડમાં રૂપાંતર કરી શકો છો. ત્યાર પછી આપણે વેન્ચર કેપિટલ. So capital which is funded in the high technology and the high risk projected is called venture capital. Venture capital નો એ કે જ્યાં ટેકનોલોજી છે, નવી ટેકનોલોજી છે, અથવા તો હાઈ રિસ્ક અથવા તો જ્યાં જોખમનું પ્રમાણ વધારે છે એવા પ્રોજેક્ટ્સની અંદર જ્યારે પૈસા રોકવામાં આવે તેને વેન્ચર કેપિટલ કહેવાય છે. વેન્ચર કેપિટલ ઇઝ વેરી યુઝફુલ, અતિ મહત્વની છે. વેર ધ ટેકનોલોજી ઇઝ નોટ પ્રૂવન, કે હજુ સુધી એ ટેકનોલોજી બજારમાં આવી નથી અને એ સાબિત નથી થઈ. Where no market exists, હજુ સુધી એનું બજાર કયું છે પણ ખબર નથી. The objective of the venture capital is to help to promote, to convert their business ideas into commercial venture. હજુ એવા વ્યક્તિઓ પાસે જેની પાસે બજારમાં માત્ર વિચારો છે, એનું અસ્તિત્વ નથી, બરાબર છે, એનું ફિઝિકલ પ્રોડક્ટ નથી, તો એ ફિઝિકલ પ્રોડક્ટ એના આઈડિયામાંથી એના ફિઝિકલ પ્રોડક્ટમાં કન્વર્ટ કરવા માટે આ હેતુથી વેન્ચર કેપિટલ ઊભું કરવામાં આવે છે. વેન્ચર કેપિટલિસ્ટ એટલે કે જે આ પ્રકારની મૂડી આપે છે, ક્લોઝલી રિલેટેડ વિથ ધ ઇનોવેશન્સ, એ લોકો નવા સંશોધન સાથે સંકળાયેલા હોય છે. હાઈ ગ્રોથ એન્ડ હાઈ પ્રોફિટ, એટલે ઊંચી વૃદ્ધિ અને ઊંચા નફા સાથે જોડાયેલા છે. જે સ્ટાર્ટઅપ્સ આપણે કહી શકીએ અથવા શાર્ક ટેન્ક કહી શકીએ, તો એવા આપણે અત્યારે વર્તમાનમાં તમે જોઈ શકો છો, એ વેન્ચર કેપિટલ તરીકે ઓળખાય છે. વેન્ચર કેપિટલ ઇઝ ઇન્વેસ્ટેડ ઇન ધ ન્યૂ આઈડિયા, નવા વિચારો સાથે કામ કરે છે, નવી કંપની સાથે કામ કરે છે, ન્યૂ પ્રોડક્ટ્સ એન્ડ સર્વિસ ઓર ધ ન્યૂ પ્રોસેસીસ, નવી પ્રક્રિયા છે, નવી સેવાઓ છે, અથવા નવી વસ્તુઓ જે બજારમાં મૂકતા હોય એમાં વેન્ચર કેપિટલ કામ કરતું હોય છે. TDICI, the Technology Development and Information Company of India Limited, was the first one to provide the venture capital. વેન્ચર કેપિટલ આપવા માટે સૌથી પહેલી કંપનીની સ્થાપના થઈ હતી, એ જ કંપનીનું નામ છે TDICI, that is the Technological Development and Information Company of the India. Later on, ત્યારબાદ IDBI and other financial institutes started issuing the venture capital, એટલે લોકો વેન્ચર કેપિટલ તરીકે બજારમાં નાણું આપવાની શરૂઆત ત્યારબાદ કરવામાં આવી. What is capital structure? And explain the factors determining the capital structure. એની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. Have a good day.